हेलो फ्रेंड्स, केम छो? वेलकम शिल्पास किचन रेसिपीज। फ्रेंड्स, छासनो मसालो तो गमे ते बनावी दे छे, परंतु तेमां जे वस्तुओनो उपयोग करवामां आवे छे तेनुं माप परफेक्ट होवुं जोईए। फ्रेंड्स, आजना एपिसोडमां आपणे जे मसालो बनावीए छीए ए मसालो आखुं वर्ष वापरी सकीए ए मापथी बनावीशुं। અને ફ્રેન્ડ્સ, આ મસાલાનો ઉપયોગ તમે માત્ર છાશમાં જ નહીં, પરંતુ તે તમે લીંબુ સોડા, લીંબુ શરબત, લસ્સી, સલાડ દરેક વસ્તુમાં તેનો ઉપયોગ કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, રેસીપી જોઈએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઇબ આપેલું છે તેને પ્રેસ કરીને બાજુમાં જે બેલ આવે તેને પણ પ્રેસ કરી અને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત મળી રહે। આ બિલકુલ ફ્રી છે અને હું હંમેશા આવી નવી નવી રેસિપીસના વિડીયો લાવતી રહું છું। અને જો તમારું સબસ્ક્રાઇબ કરેલું છે તો તમે પહેલેથી જ સબસ્ક્રાઇબ કરેલું છે। તો ફ્રેન્ડ્સ, આપણે રેસિપી સ્ટાર્ટ કરીએ। હવે સૌથી પહેલાં અહીંયા મેં 100 ગ્રામ તીખા લીધા છે। ઘણા લોકો એને કાળા મરી પણ કહે છે। હવે એને આપણે થોડા એવા ગરમ કરી લઈશું। ફ્રેન્ડ્સ, આ કાળા મરી જે છે એ સેજ ગરમ જ કરવાના છે, એને બહુ શેકવાના નથી, કારણ કે એની અંદર જે ભેજ હોય છે થોડો ઘણો એ ભેજ કાઢવાનો છે, બસ એટલા જ એને ગરમ કરવાના છે। સેજ ગરમ થઈ જાય અને આપણા હાથમાં આ રીતે આવી શકે એટલા જ આપણે એને ગરમ કરીશું। આ રીતે આપણા તીખા જે છે કાળા મરી એ સરસ રીતે ગરમ થઈ ગયા છે। હવે એને એક વાસણમાં કાઢી લઈશું અને ફરીથી આપણે ધાણાને ગરમ કરવાના છે, સેજ ગરમ જ કરવાના છે। જે બધી વસ્તુ આપણે અહીંયા લઈએ છીએ એ બધી વસ્તુ ગરમ જ કરવાની છે। અને ફ્રેન્ડ્સ, આ ધાણાનું માપ આપણે અત્યારે મેં અહીંયા 250 ગ્રામ લીધું છે। આ માપથી તમે ફોલો કરશો અને આ માપથી તમે તમારો છાશનો મસાલો બનાવશો તો તમારો છાશનો મસાલો એકદમ ટેસ્ટી બનશે। હવે આને પણ આ રીતે સેજ ગરમ કરી લઈએ। આ ભેજવાળા હોય એના હિસાબે આપણે થોડા ગરમ કરીશું, એટલે આપણો જે મસાલો છે એ બગડશે નહીં। હવે ફ્રેન્ડ્સ, આ ધાણા પણ સરસ રીતે આપણા ગરમ થઈ ગયા છે, એને આપણે ઠંડા થવા માટે રાખી દઈશું। અને ધાણા ગરમ થઈ જાય ત્યાર પછી આપણે જીરુંને ગરમ કરી લઈશું। હવે જીરુંનો વારો આવ્યો છે। ફ્રેન્ડ્સ, જીરું અહીંયા 100 ગ્રામ લેવાનું છે અને એને પણ આપણે સરસ રીતે ગરમ કરી લઈશું। જીરું થોડું ઘણું આપણે ગરમ કરવાનું છે। થોડું ગરમ થાય ત્યાર પછી આપણે જીરાની અંદર જ બીજું એક ઇન્ગ્રીડિયન્ટ એડ કરી દઈશું, એ છે વરિયાળી। વરિયાળી પણ મેં અહીંયા 100 ગ્રામ લીધી છે। જીરું અને વરિયાળી બંને આપણે સાથે જ ગરમ કરી લઈશું। સેજ ગરમ કરી લઈએ, કારણ કે આ ફટાફટ ગરમ થઈ જાય છે, બહુ વાર નહીં લાગે જીરું અને વરિયાળીને। એ ગરમ થઈ ગઈ છે, આવી રીતે હાથમાં આવી જોઈએ, સેજ ગરમ જ થવા દેવાની છે। એને ઠંડી થવા મૂકી દઈએ। ત્યાર પછી 50 ગ્રામ અહીંયા મેં સવાદાણા લીધા છે અને એને થોડાક ગરમ થવા દઈએ। સવાદાણા થોડા એવા ગરમ થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર જ બીજું એક ઇન્ગ્રીડિયન્ટ નાખી દઈએ, એ છે અજમો। ફ્રેન્ડ, સવાદાણા અને અજમો બંનેથી બધા વાકેફ જ છે। તો જે અજમો છે એ એકદમ ઝીણું જીરું આપણે હોય એના જેવું આવે છે। જે લોકોને નથી ખબર, જે લોકો ફર્સ્ટ ટાઈમ જોતા હોય એ લોકોને ના ખબર હોય તો હું એ લોકોને બતાવી દઉં છું। અહીંયા મેં આ બંને પણ 50 ગ્રામ લીધા હતા। હવે આપણા તીખા જે હતા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે, એને આપણે મિક્સર જારમાં લઈ અને ક્રશ કરીને એનો પાવડર બનાવી લઈશું। ફ્રેન્ડ્સ, આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સનો પાવડર માર્કેટમાં તૈયાર પણ મળે છે, પરંતુ આ જે ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ઘરે બનાવીએ છીએ અને એનો પાવડર તૈયાર કરીએ છીએ એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। મેં બધી રીતે ટ્રાય કરી લીધું છે, માર્કેટમાંથી જે તૈયાર મળે છે એ રીતે પણ મેં આ મસાલો બનાવીને ટ્રાય કરી લીધો છે। તો ફ્રેન્ડ્સ, હવે આ એકદમ ઝીણો આપણો દળાઈ ગયો છે પાવડર, તો એને ચાળી પણ લેશું। થોડું ઘણું રહી ગયું હોય તો એ નીકળી જાય અને એકદમ ઝીણો આંક લેવાનો છે। ત્યાર પછી એ જે જાડું વધે છે એને આપણે એક વાસણમાં ભેગા કરીશું અને આપણે અત્યારે ફેંકી નથી દેવાનું, એનો યુઝ આપણે લાસ્ટમાં કઈ રીતે કરવો એ પણ હું તમને બતાવી દઈશ। એક અલગ જ રીતે આપણે એનો યુઝ કરીશું। આપણા તીખા સરસ રીતે ચડાઈ ગયા છે ત્યાર પછી આપણે જે ધાણા હતા એ પણ સરસ ઠંડા થઈ ગયા હતા અને એને આપણે સરસ રીતે ચાળી લઈશું। આ રીતે ધાણા, ફ્રેન્ડ્સ, જે ધાણા છે એ આમ હળવા હોય છે, પરંતુ એનું જે આ ચારણ છે એ થોડું વધારે નીકળશે। તો અને ધાણા વધારે છે એટલે એને દળતા પણ થોડી વાર લાગશે। તો એનું જે ચારણ નીકળ્યું છે એ જે જાડું છે એ આપણે ફરીથી મિક્સર જારમાં નાખીશું અને એની અંદર વધારે બીજા ધાણા એડ કરી અને ફરીથી દળી લઈશું, કારણ કે
જે દાણા છે એનું જે જાડું છે એ થોડું વધારે નીકળે છે. અને આ રીતે એકદમ ઝીણો પાવડર આપણે તૈયાર કરી લેવાનો છે. આ સરસ રીતે ઝીણું થઈ ગયું છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ આપણો જે અજમો અને સવાદાણા હતા એને પણ દળી લઈએ અને એને પણ સરસ રીતે ચાળી લઈશું. ફ્રેન્ડ્સ, મને એ જે આંક છે એ થોડો જાડો લાગતો હતો એટલે એકદમ ઝીણો આંક છે એ મેં લીધો છે બીજો. હવે એમાં પણ આપણે એને ચાળી લઈશું અને સરસ રીતે ચડાઈ ગયું છે. ત્યાર પછી જે વરિયાળી હતી અને જીરું એ બંનેનું હતું એનો પણ પાવડર કરી લીધો છે અને એ પણ આપણે ચાળી લઈએ. ફ્રેન્ડ્સ, હું અલગ અલગ બતાવતી નથી કારણ કે એમાં ખોટો ટાઈમ વેસ્ટ થાય છે. હું તમને એમને ડાયરેક્ટ કહી જ દઉં કે આ વરિયાળી અને જીરું બંને હતું. હવે એનો જે છેલ્લો પાર્ટ વધ્યો છે એ પણ મેં વાટકામાં ભેગું કરી લીધું છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ મેં અહીંયા સૂંઠનો પાવડર લીધો છે. આ જે સૂંઠનો પાવડર છે એ પણ 100 ગ્રામ લેવાનો છે. ફ્રેન્ડ્સ, આ માપ તમે પરફેક્ટ માપ કરીને લેજો જેથી તમારા જે મસાલાનો ટેસ્ટ એકદમ સરસ આવે. અને આ પાવડર છે એ પણ મેં ઘરે જ બનાવેલો હતો. જે આદુ હોય એને સૂકવી અને એનો પાવડર કરી લીધો હતો. હવે એને ચાળ્યો ત્યાર પછી થોડા ઘણા રેસા નીકળ્યા એ વાટકામાં નાખવાની જરૂર નથી. ત્યાર પછી 50 ગ્રામ આમચૂર પાવડર લીધો છે. ફ્રેન્ડ્સ, જે તૈયાર મસાલો આવે છે એમાં આમચૂર પાવડરની જગ્યાએ લીંબુના ફૂલ નાખે છે તો એ લીંબુના ફૂલ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. અને ત્યાર પછી અહીંયા 100 ગ્રામ હિંગ લીધી છે અને આ હિંગ પણ ઘરે જ દળેલી છે. ફ્રેન્ડ્સ, બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ મેં ઘરે બનાવેલા જ લીધા છે એટલે હું વારાફરતી તમને વારંવાર કહેતી નથી. હવે ત્યાર પછી અહીંયા ફુદીનો એનો પાવડર દળી લીધો હતો અને એને પણ આપણે ચાળી લઈએ. 5 ચમચી ફુદીનાનો પાવડર છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ અહીંયા મેં સંચળ લીધું છે. આ રીતે આખું સંચળ છે. હવે આ સંચળને દળી લઈએ. જો તમારે આ રીતે મળતું ના હોય તો તમે સંચળનો પાવડર તૈયાર લઈ શકો છો. એમાં કાંઈ બહુ ફેર પડતો નથી ટેસ્ટમાં. પણ મારી પાસે આ રીતે આખું સંચળ છે તો એ લઈ લઈએ અને જે આપણો લાસ્ટમાં જે વધેલો હતો જે વાટકામાં આપણે ભેગું કર્યું હતું બધું એ એની અંદર નાખી અને પછી ક્રશ કરીશું જેથી એ જે છેલ્લું વધ્યું હતું એ ક્રશ સરસ રીતે થઈ જશે. હવે એ બધું નાખ્યું ત્યાર પછી આ જે છેલ્લો હતો એ દાણા પાવડરનો ભૂકો હતો. હવે એ બધું આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. આ જે ટ્રીક છે એ એકદમ કામની ટ્રીક છે. હવે આ રીતે તમે જો એકદમ પાવડર કરશો તો જે સંચળના જે કટકા હતા એના હિસાબે એના લીધે જે છેલ્લો જે વધ્યું હતું પાવડર એ સરસ રીતે ઝીણો ક્રશ થઈ જશે. હવે આને પણ આપણે સરસ રીતે ચાળી લઈએ. હવે આ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે તૈયાર થઈ ગયા છે અને ચડાઈ ગયા છે. હવે આ છેલ્લું વધે છે એને પણ તમે જો ફરીથી ચાળવા માંગતા હોય તો એ રીતે અથવા તો આમને આમ થોડું જાડું પણ તમે શાકમાં, દાળમાં કે સલાડમાં યુઝ કરી શકો છો. હવે આપણે આ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ થઈ ગયા છે એને આપણે આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે બીટરથી મિક્સ કરશો તો સરસ રીતે મિક્સ થઈ જશે. અને પહેલાં આ રીતે બીટરથી મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી થોડું હાથેથી મિક્સ કરશો એટલે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. અને આ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ એકદમ સરસ રીતે મિક્સ થવા ખૂબ જ જરૂરી છે, નહીતર અલગ અલગ ટેસ્ટ આવશે તમને. હવે આ હાથેથી પણ આપણે સરસ રીતે આને મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ મસાલો જે છે આ તમે આ 12 મહિના સુધી તમે આનો યુઝ કરી શકશો અને રાખી મૂકશો તો તમારો જરાય ખરાબ નહીં થાય. અને હજી મસાલો પૂરો નથી થયો, આની અંદર હજી એક ઇન્ગ્રેડિયન્ટ બાકી છે. હવે આ બધા આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ છે બધા મસાલા મિક્સ થઈ ગયા છે તો હવે એને 3 પાર્ટમાં આપણે ભાગ પાડીશું. તમે જુઓ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને એકદમ ઝીણો મસાલો છે. આ રીતે તમે જે મેંદો ચાળવાનો આંક આવે છે એનાથી ચાળજો. હવે આ રીતે 3 પાર્ટ પાડી લેશું. એના જે આપણો મસાલો છે એના 3 પાર્ટ પાડી લેશું. હવે એક પાર્ટ જે છે એનો આપણે અત્યારે હાલમાં રનિંગમાં યુઝ કરવા માટે બનાવીશું અને 2 પાર્ટ છે એને આપણે લાંબો ટાઈમ સુધી સ્ટોર કરવા માટે રાખી મૂકીશું. આ રીતે 2 પાર્ટ આપણે એક વાસણમાં પેક કરી અને મૂકી દઈએ એરટાઇટમાં. તમે જુઓ આ જે ડબ્બામાં છે એ મેં 2 પાર્ટવાળું જે હતું એ લીધું છે અને વાટકામાં જે છે એ મેં 1 પાર્ટવાળું હતું એ લીધું છે. ત્યાર પછી હવે જે એરટાઇટ ડબ્બો છે એને આપણે રાખી મૂકીશું અને એની અંદર આપણે મીઠું મિક્સ કરવાનું છે. હવે આ જે 1 વાટકો છે હવે જેટલું આપણે મસાલો છે એટલું જ આપણે સામે મીઠું એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, તમે મીઠું અથવા તો આની જગ્યાએ સિંધા લૂણ ગમે તે યુઝ કરી શકો છો. આ રીતે બંને એકદમ મિક્સ કરવાના છે. એ પણ એકદમ સરસ રીતે મિક્સ થવા જોઈએ.
અને હજી ફ્રેન્ડ્સ હું તમને એ બતાવી દઉં કે જો તમારે આટલો બધો મસાલો એકી સાથે મિક્સ ના કરવો હોય તો તમે થોડો થોડો નાની નાની વાટકી પણ મિક્સ કરીને રાખી શકો છો. નાની એક વાટકી જેટલો તમે મસાલો લ્યો છો સામે એટલું જ તમારે મીઠું લેવાનું છે. ફ્રેન્ડ્સ મીઠાની સાથે મસાલાને આ રીતે મિક્સ કરજો, એકદમ હથેળીથી ઘસી અને મસાલો મિક્સ થઈ જવો જોઈએ, નહીતર પણ એનો ટેસ્ટ બરાબર નહીં આવે. એ આપણે જેમાં નાખીએ છીએ એમાં મીઠું પણ અલગ પડી જશે અને મસાલો પણ અલગ લાગશે. એટલા માટે એક ખાસ જરૂરી છે કે મીઠું અને મસાલો આ રીતે હથેળીથી મસળી અને એકદમ સરસ રીતે મિક્સ કરવું. આપણું બધો જ મસાલો અને મીઠું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આપણે એરટાઇટ કન્ટેનરમાં કોઈ પણ જગ્યાએ ભેજ ના લાગે, જ્યાં મીઠું ઓગળે નહીં એવામાં ભરી અને વાપરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આમ તો જો કે મારી રેસીપી તમે અહીંયા સુધી જોઈ છે તો તમને જરૂર ગમી હશે. તો ફ્રેન્ડ્સ, એક લાઇક આપી દેજો અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ નવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.